હવે આગળનો પત્રાંક 492, પત્રાંક 492 મુંબઈ ફાગણ 1950 સ્વભાગભાઈ ઉપર છે આ પણ પત્ર. કૃપાલદેવ સ્વભાગભાઈને લખે છે, મુમુક્ષુ જન્ના પરમહિતસ્વી મુમુક્ષુ પુરુષ શ્રી સ્વભાગ. મુમુક્ષુ જન્ના પરમહિતસ્વી, કોઈ પણ મુમુક્ષુ જીવનું કલ્યાણ થા, હિત થા, ભલું થા એવી સ્વભાગભાઈની હંમેશા ભાવના રહે છે. સ્વપર હિતકારક બુદ્ધિ છે. મુમુક્ષુ જન્ના પરમહિતસ્વી મુમુક્ષુ પુરુષ શ્રી સ્વભાગ. અત્રે સમાધિ છે. ઉપાધિ જોગથી તમે કઈ આત્મવાર્તા નથી લખી શકતા હો એમ ધારીએ છે. તમને પણ ઉપાધિના કારણે તમે કઈ આત્મા સંબંધી વાર્તા નથી લખી શકતા એમ ધારીએ છે, એમ કલ્પીએ છે. અમારા ચિત્તમાં તો એમ આવે છે, કૃપાલદે કહે છે, સ્વભાગભાઈને લખે છે કે અમારા ચિત્તમાં તો એમ આવે છે કે મુમુક્ષુ જીવને આ કાળને વિશે સંસારની પ્રતિકૂળ દશાઓ પ્રાપ્ત થવી તે તેને સંસારથી તરવા બરાબર છે. અનંત કાળથી અભ્યાસેલો એવો આ સંસાર સ્પષ્ટ વિચારવાનો વખત પ્રતિકૂળ પ્રસંગે વિશેષ હોય છે એ વાત નિશ્ચય કરવા યોગ્ય છે. આમાં શું કહ્યું કૃપાલદેવે, એ આપણા બધાને માટે કલ્યાણકારી છે કે કૃપાલદેવ કહે છે કે અમારા ચિત્તમાં તો એમ આવે છે કે મુમુક્ષુ જીવને આ કાળને વિશે સંસારની પ્રતિકૂળ દશાઓ પ્રાપ્ત થવી તે તેને સંસારથી તરવા બરાબર છે. એટલે શું? તો કે જેને આ સંસારના જન્મ જરા મરણના દુઃખોથી છૂટવું છે તેને માટે આ સંસારમાં કંઈ પણ પ્રતિકૂળ બને, આપણને ગમતું ન હોય એવું બને, એટલે કે દુઃખના પ્રસંગો આવે, રોગના પ્રસંગો આવે, કે વ્યવહારમાં નિર્ધનતાના પ્રસંગ આવે, કે બીજો કંઈ પણ કારણ બને દુઃખના, તેને સારા ગણવા. કેમ કે એ જીવને સંસારની વાસ્તવિક પરિસ્થિતિનું ભાન આપે છે. સંસાર દુઃખરૂપ છે, આધિ વ્યાધિ ઉપાધિ દુઃખરૂપ છે. એ ક્યારે એને ખ્યાલમાં આવે? પ્રતિકૂળ પ્રસંગમાં. ગમતું થાય નહીં અને દુઃખ આવે ત્યારે કે એમ કેમ આ થયું? તો કે આ સંસાર એવો જ છે. તે વખતે એને કંઈ વૈરાગ આવે અને સંસારનું વાસ્તવિક સ્વરૂપ એના ખ્યાલમાં આવી શકે છે. એના વિવેચનમાં બ્રહ્મચારીજી કહે છે, મુમુક્ષુ જીવે વિચારણા જેવી કરવી જોઈએ, નાનીની ખોજ જેવી કરવી જોઈએ તેવી સ્વભાગભાઈને હતી, અને બીજા મુમુક્ષુનું કલ્યાણ કેમ થા એવી પણ ભાવના સ્વભાગભાઈને હતી. જેવી વિચારણા કરવી જોઈએ નાનીની દ્રષ્ટિએ તેવી સ્વભાગભાઈને હતી, અને બીજા મુમુક્ષુનું પણ કેમ કલ્યાણ થાય એવી એમને ભાવના હતી. અને બીજા મુમુક્ષુનું કલ્યાણ કેમ થા એની ભાવના એમને હતી. જીવને બધી અનુકૂળતા મળતી જ હોય, જે જોઈએ તે મળતું હોય, તેવા વખતમાં વૈરાગ્ય થવો મુશ્કેલ છે. આપણે જે ઈચ્છીએ, પૈસા વગેરે જે કંઈ પણ ઈચ્છા કરે બધું મળતું જ જતું હોય તો એને સંસાર પ્રત્યે વિરક્ત ભાવ કદી નહીં આવે. એ આત્મશાંતિનો કે મોક્ષનો માર્ગ કદી લેવા તૈયાર નહીં થાય. કેમ કે સંસારમાં જે મળે તે માગે મળી જાય છે. એ વખતે વૈરાગ આવો મુશ્કેલ છે, પણ કોઈક પૂર્વનો આરાધક જીવ હોય, સંસ્કારી હોય પૂર્વનો, તેને એવા વખતમાં પણ વૈરાગ્ય થાય છે. જંબુ કુમાર જેવા પૂર્વભાવના આરાધક હોય તો એને ગમે તેવી સામગ્રી મળે તો પણ એને વૈરાગ્ય હોય છે. જંબુ કુમારને પૂર્વના દીક્ષિત હતા, ઘણી આરાધના કરેલી, તેથી આ ભાવમાં તે જંબુ કુમાર શેઠ પુત્ર હતા. આ ભાવના જૈનની દ્રષ્ટિએ અંતિમ કેવડી હતા. હા, એમને શેઠ પુત્ર હતા, એમને 8 શેઠ પુત્રીઓ પરણાવી છતાં તીવ્ર વૈરાગ્ય હતો. તે પહેલી જ રાત્રિએ બધી એમને સમજાવી સ્ત્રીઓને, બીજે દિવસે દીક્ષા લઈ લે છે. પહેલા જ ના પડાવી દીધેલી કે હું કોઈની સાથે રહેવાનો નથી, હું દીક્ષા લઈને જવાનો છું. તો પણ પૂર્વના સંબંધના કારણે એ સ્ત્રીઓ પણ એમ કહેવડાવી લો કે એ ગમે તેમ કરે અમે તો એને જ વરીશું. એની સાથે લગ્ન થાય છે. પહેલી જ રાતે બધાને અનેક ચર્ચાઓ થાય છે, પરસ્પર એકબીજાને સમજાવે છે. એ જંબુ કુમારને 8 પણ કુમારી નહીં સમજાવી શકી, પણ જંબુ કુમારે 8 ને બોધ આપી દીધો.
सवार मु ए आठ एना मां बाप आर्दू सोल 500 चोरो चोरी करवा आवेला छे एक एक ने कितला करोड़ो सोनिया घर में आवेला छे ए लूटवा आव्या ते 500 ने बधा 27 जना सवारना दीक्षा लीले छे एवा पुरुना आराधक जीवो कोई होय तेने गमे तेटली अनुकूलता सामग्री मळे तो पण संसार त्यागवा योग्य ज भासे छे माटे प्रतिकूल प्रसंग आवे ते सारा छे એટલે દુઃખના પ્રસંગમાં આપણે દુઃખી થવું નહીં એમ કૃપાલય કહે છે એને પણ સુખરૂપ માનવા આત્મહિત માટે તે કલ્યાણકારી છે તેવા પ્રસંગે આત્મા છે નિત્ય છે કર્તા છે ભોક્તા છે મોક્ષ છે ને મોક્ષનો ઉપાય છે એ છ પદની શ્રદ્ધા રહે અને એ તરફ એની વૃત્તિ રહે તો કેવળ જ્ઞાન થાય દુઃખના પ્રસંગમાં પણ છ પદની શ્રદ્ધા હટે નહીં મટે નહીં તો એને કાળે કરીને કેવળ જ્ઞાન થાય મોટા મુનિઓ ઉપસર્ગરૂપ પ્રતિકૂળ પ્રસંગમાં કેવળ જ્ઞાન પામી સુખી થાય છે ગસુકુમારને માથે અંગારા મૂક્યા તે વખતે એમને કેવળ જ્ઞાન થયું મોટા મહાત્માઓને દુઃખના પ્રસંગમાં વિશેષ વિચાર દશા જાગે છે અને એમને સવળું લઈ લે છે શરીર આ તો વેદનાની મૂર્તિ છે ખાણ મૂત્રને મળની રોગ જરાને નિવાસનું ધામ છે રોગ ક્યાં આવે શરીરમાં આવે વેદના બધી શરીરમાં જ આવે મરણ થાય શરીરનું થાય આત્માનું નહીં તો કે છે શરીર એ વેદનાની મૂર્તિ છે અસાર છે તેનો અનુભવ દુઃખ આવે ત્યારે જીવને પોતાને જ થાય છે દુઃખ આવે ત્યારે ખબર પડે કે ઓ આવા દુઃખ હોય તે વખતે સંસાર અસાર લાગે પાછો સાજો થઈ જાય કે પાછો જેવો હતો તેવોને તેવો બની જાય છે ભૂલી જાય છે કે આ સંસારનું શું સ્વરૂપ છે જેને કર્મ ખપાવવા છે તે તો ઉદીરણા કરીને ખપાવે છે આમિલ ઉપવાસ વગેરે તપ કરીને કર્મોને વેદવા ઉદયમાં લાવી નાખે છે તો એ સહેજે ઉદયમાં આવી દુઃખ આપે ત્યારે તો તેમાં સહજ સંભાવ રાખવો જ્ઞાની પુરુષો આપણને શું કહે છે કે મહાત્મા પુરુષો તો ઉપવાસ કરી આમિલ તપ કરી કર્મોની ઉદીરણા કરીને પણ કર્મને ખપાવે છે એટલે દુઃખના કારણો ઉભા કરે છે અને સંભાવ તેમો રાખી કર્મોને નિર્જરાવે છે ઉદયાવલીમાં કર્મોને લાવીને જ્યારે જ્ઞાનીઓ કે એવી તમારી શક્તિ નથી તો જે ઉદયાધીન કર્મ આવી રહ્યા છે એને તો સમતા એ વેદો તેમો શું કામ આર ધ્યાન કરો છો જેવા આપણા સારા કે ખોટા કર્મ ઉદયમાં આવે તેમો શાંતિ રાખવી મહારાજ બાંધેલા કર્મો છે એમાં કોઈનો વાંક નથી એવી ભાવના રાખવી અને કે છે સંભાવે ઉદયને વેદી લેવો તો એ કર્મ નિર્જરી જાય છે પ્રતિકૂળ પ્રસંગમાં જ્ઞાની કહે છે તેવો સંસાર લાગે પ્રતિકૂળ પ્રસંગ આવે ત્યારે જ્ઞાની પુરુષો કે આ સંસાર અસાર છે દુઃખરૂપ છે તો કે બિલકુલ સત્ય વાત છે અને એમાં પ્રતિકૂળ પ્રસંગમાં જ્ઞાની કહે છે તેવો સંસાર લાગે સહેજે જીવને વૈરાગ્ય થાય આ સંસારનું અશરણ સ્વરૂપ અનિત્ય સ્વરૂપ અસાર સ્વરૂપ એ જે જ્ઞાની પુરુષોએ કહ્યું છે અન્યત્વ સ્વરૂપ એકત્વ સ્વરૂપ એ વેદની વખતે સ્પષ્ટ જણાય છે આપણે રોગ થયો હોય તે વખતે કોઈ લઈ શકતું નથી ગમે એટલા કુટુંબીઓ હોય ધન હોય દુઃખી તો આપણે જ થઈએ છીએ બહુ બધું દવા આપી દે અને એ આપણો પાપનો ઉદય તો દવા વિપરીત પરિણમે ઉડતો રોગ વધારી દે પાપનો ઉદય હોય તો એટલે કોઈ આપણી રક્ષા કરવા સમર્થ નથી માટે આ સંસાર અશરણ છે અનિત્ય છે આપણો અહીંયા શાશ્વત વાસ નથી નિરંતર રહી શકવાના નથી ગમે એટલું આપણી પાસે સુખ સમૃદ્ધિ ભૌતિક હોય પણ આપણે ઈચ્છીએ કે હવે કાયમ આપણે એમ જ રહેશે નથી રહેવાનું જતું રહેવાનું છે કદાચ એ ભૌતિક સામગ્રી નહીં જશે તો આપણે ચાલ્યા જઈશું આપણે આ કાયમ રહેવાના નથી એટલે બધું અનિત્ય છે સંસારમાં એકલો આવ્યો એકલો જવાનો છે કોઈ એની સાથે આવવાનું એકત્વ છે અન્યત્વ એટલે મારું કોઈ નથી અને અસૂચિમય શરીર છે મળમૂત્રની ખાણ છે એ બધું વાસ્તવિકતા દર્શાવનારા 12 ભાવનાઓ છે એ વારંવાર વિચારે તો એની વાસ્તવિકતા જણાઈ આવે અને આ સંસાર પ્રત્યે વૈરાગ્ય ભાવ આવે એવું છે એટલે પ્રતિકૂળ પ્રસંગમાં જ્ઞાની કહે છે તેવો સંસાર લાગે સહેજે જીવને વૈરાગ્ય થાય
आ संसार नो परिचय अनादि नो छे अने एमा जीव ने सुख मनाय छे। संसार में सुख छे एम जीव माने छे, अनादि नो परिचित छे। पण ज्ञानी कहे छे के आ संसार तो दुख नो दरियो छे, दुख नो समुद्र छे, एम ज्ञानी पुरुषो कहे छे। हवे ए दुख नो समुद्र केवी रीते समझवू जोईए, आपणे विचारवू जोईए कि आपणने सुखरूप भासे पण आ जीवने सुखरूप लागे छे, ए ज अज्ञान छे। ज्ञानी पुरुषो कया आशय दुखरूप के छे विचारवू जोईए कि बाल्यावस्थामां केवा दुख छे, के गर्भावस्थामां केवा दुख छे, जन्मती वखते केवा दुख छे, अने युवा वयमां केवा दुख छे, वृद्धावस्थामां केवा दुख छे जाणवू तो जोईए। आपणने बधुं सुखरूप लागे छे પણ નાની પુરુષો કે કોઈ અવસ્થા સંસારની સુખરૂપ નથી। બાલ્યાવસ્થામાં રજડી રડીને બાળક મોટું થાય, એને ખબર નથી કે માથું દુખે કે પેટ દુખે, બોલી ન શકે બે ત્રણ વર્ષ સુધી। એટલે માં દુખતું હોય પેટ કરે માથાની દવા, દુખતું હોય માથું કરે પેટની દવા, એવો કાળ જાય છે। અને ત્રણ ચાર વર્ષનો થયો કે એને સ્કૂલમાં ઘાલી દે, એની મગજ ટ્રેનિંગ આપવા, એને 25 વર્ષ સુધી એની બરોબર એની કસરત થાય છે, એને મહેનત કરવું પડે ભણી ભણીને 25 વર્ષ સુધી, કેટલાય ચોપડા ભણી ભણી કેટલાય વિષયોમાં પારંગત થવા માટે મથે છે। મોટો થયો કે એને પછી વ્યવસાયમાં જોડી દે છે, ધંધા કરવામાં આખો દિવસ મગજમારી કરો, કુટુંબ પાછળ વધી જાય છે, લગ્ન થાય છોકરા બૈરા એની જવાબદારી વધી જાય છે, કેટલા બધા કામમાં એનો ઉપયોગ લગાડવો પડે છે, કેટલું બધું કામ વધી પડે, સમય નથી, કોઈ કામથી નિવૃત્તિ નથી, કરવું જ પડે છે, નહીં તો આ પાલન પોષણ કેવી રીતે થાય। અને પછી એમ કરતા છોકરાઓ મોટા થાય, એમની સેવા બજાવીને કરી મોટા, એટલામાં પોતાની વૃદ્ધાવસ્થા આવી જાય છે। પોતે વૃદ્ધ થઈને વિચારો, એ જે વૃદ્ધ છે એનું દુઃખ શું છે એ જાણે છે। અર્ધ મૃતક સમ બુઢાપનો, અડધા મરેલા જેવા વૃદ્ધાવસ્થા છે બુઢાપન, ત્યાં કોઈ સુખરૂપ અવસ્થા નથી। અને અંતે મરણ અવસ્થા આવે છે, મૃત્યુનું દુઃખ પણ અસહ્ય છે, એમ ભોગવીને આ મનુષ્ય પૂરો થઈ જાય છે। એક ભવનું દુઃખ હોય તો સમજ્યા કે ભાઈ કઈ નહીં, આ ભમો આપણે ભોગવી લીધું પછી તો નિરાંત, એવું નથી। અહીંયા આ દેહ છૂટી ગયો કે જો પાપ કર્યા હશે તો આ હાથી ઘોડા ગધેડા થવું પડશે, ઢોર થવું પડશે, થોડા પાપ હશે તો, એથી વિશેષ પાપ હોય તો નરકમાં જવું પડશે, કોઈને માર્યા હશે દુઃખી કર્યા હશે તો ત્યાં દુઃખ ભોગવવા પડશે, કઈક પાપ પુણ્ય સરખા કર્યા છે તો વળી મનુષ્ય ભાવ મળશે એ તો અતિ દુર્લભ છે, અને વિશેષ કઈ થોડું પુણ્ય કર્યું છે તો દેવગતિ મળશે, પણ ચાર ગતિમાં જ રઝળવાપણું છે, ફરી ફરીને જન્મ જરા મરણ જન્મ જરા મરણ થયા જ કરશે, અને તેમાં આદિ વ્યાધિ ઉપાધિ, આદિ એટલે માનસિક દુઃખ, વ્યાધિ એટલે શારીરિક દુઃખ, ઉપાધિ એટલે જગના જગતના પ્રપંચ બધા કરવા જ પડશે। ક્યાં સુધી? તો કે જ્યાં સુધી આપણો આત્મા સર્વ કર્મથી રહિત થઈને મોક્ષને ન પામે ત્યાં સુધી। એટલે હવે મુક્તિ જોઈતી હોય તો કૃપાલ કે જે સર્વ દુઃખથી મુક્ત થવાનો ઉપાય સત્સંગ છે કે સત્પુરુષ છે, એ દ્વારા સાચો માર્ગ જાણી લઈને આત્માનું હિત કરી લો, સાચું શું સમજી લો, નહીં તો અનંત દુઃખ પામશો, પસ્તાવાનો સમય આવશે મરણ વખતે। હવે આગળ કૃપાલ કે છે અમારા ચિત્તમાં તો એમ આવે છે કે મુમુક્ષુ જીવને આ કાળને વિશે સંસારની પ્રતિકૂળ દશાઓ પ્રાપ્ત થવી તે તેને સંસારથી તરવા બરાબર છે, અનંત કાળથી અભ્યાસેલો એવો આ સંસાર સ્પષ્ટ વિચારવાનો વખત પ્રતિકૂળ પ્રસંગે વિશેષ હોય છે એ વાત નિશ્ચય કરવા યોગ્ય છે। અનંત કાળથી અભ્યાસેલો એવો આ સંસાર સ્પષ્ટ વિચારવાનો વખત તો પ્રતિકૂળ દશા આવે, જ્યારે કે દુઃખના પ્રસંગો આવે ત્યારે આપણને વિચાર આવે કે અરે આવા બધા દુઃખ મને જ, આપણને ખરેખર સંસાર તે વખતે દુઃખરૂપ ભાસે છે। અનુકૂળ પ્રસંગ હોય, બધું માંગેલું મળતું હોય ત્યારે વિચાર નહીં આવે, પણ કોઈક આરાધક અથવા વિચારવાન જીવ હોય તે જીવોએ તો સુખમાં પણ દુઃખ જ માંગ્યું છે। કુંતા માતાએ અર્જુન યુધિષ્ઠિર પાંડવોની માતા કુંતા માતા હતા, શ્રી કૃષ્ણ એમના પર પ્રસન્ન થયા ત્યારે કે માગો, ત્યારે કુંતા માં કે તમે નહીં આપી શકો, ફરી કયું માગો જે માગો તે આપીશ, તો કે તમે નહીં આપી શકો, ત્યારે શ્રી કૃષ્ણ મહારાજ કહે કે તમે દ્વારિકાનું રાજ્ય માગો તો આપી દઈશ,
તમે શું કામ ચિંતા કરો, જે માગો તે આપીશ. તમે કહો તમારે શું જોઈએ છે, ત્યારે કે નહીં આપી શકો, તો કે આપીશ. ત્યારે કુંતામાં કહે છે કે હે કૃષ્ણ, જો તમે મારા પર પ્રસન્ન થયા હોય તો મને દુઃખ આપો. શ્રી કૃષ્ણ આશ્ચર્યમય થઈ ગયા, આ શું માગ્યું તમે, દુઃખ આપો કેમ એમ માગ્યું? તો કે હે ભગવાન, તમે મને દુઃખમાં સાંભળો છો, સુખમાં તમે નથી યાદ આવતા, મને દુઃખ આપો. આવા મહાપુરુષો તેમ કૃપાલય કે છે કે દુઃખમાં જ ભગવાન સાંભળે છે, સુખમાં નહીં. એટલે અહીંયા કહ્યું, અનંતકાલથી અભ્યાસેલો એવો આ સંસાર સ્પષ્ટ વિચારવાનો વખત પ્રતિકૂળ પ્રસંગે વિશેષ હોય છે, એ વાત નિશ્ચય કરવા યોગ્ય છે, નક્કી કરવા યોગ્ય છે. આગળના પેરેગ્રાફમાં, અંતિમ પેરેગ્રાફમાં કૃપાલય કે છે, હાલ કોઈ સત્સંગ જોગ મળે છે કે કેમ તે, અથવા કઈ અપૂર્વ પ્રશ્ન આવે છે કે કેમ તે લખવામાં આવતું નથી તે લખશો. સૌભાગભાઈને કૃપાલય લખ્યું કે આ હાલ કોઈ તમને સત્સંગ જોગ મળ્યો છે, કોઈનો સત્સમાગમ થાય છે, કોઈની સાથે સારી વિચારણા બેસીને કરો છો કે નહીં, અથવા સારા પ્રશ્નો આવે છે, ઉઠે છે કે કેમ તે લખવામાં આવતું નથી હમણાં તે લખજો, પારમાર્થિક પ્રશ્નો. તે અથવા કઈ અપૂર્વ પ્રશ્નો આવે છે કે કેમ તે લખવામાં આવતું નથી તે લખશો. આવો એક તમને સાધારણ પ્રતિકૂળ પ્રસંગ બન્યો છે, તેમાં મૂંઝાવું ઘટતું નથી. વ્યવહારિક સાધારણ કોઈ પ્રતિકૂળ પ્રસંગ બને તેમાં મૂંઝવણ થવી ન જોઈએ એમ કહેવું છે. એ પ્રસંગ જો સમતાએ વેદવામાં આવે તો જીવને નિર્વાણ સમીપનું સાધન છે. જો આવા પ્રતિકૂળ પ્રસંગોને સમતા ભાવે વેદવામાં આવે તો એ મોક્ષની નજીક જીવને લઈ જાય છે. સુખમાં સુમિરન સબ કરે, દુઃખમાં કરે ને કોઈ, જો સુખમાં સુમિરન કરે તો દુઃખ કાયકો હોય. સુખમાં સુમિરન સબ કરે, સુખમાં ભગવાનને યાદ કરે માનો, પણ દુઃખ આવે ત્યારે ભૂલી પણ જાય છે. દુઃખમાં સુમિરન સબ કરે, દુઃખમાં બધા ભગવાનને યાદ કરે, પણ સુખમાં કરે ને કોઈ, સુખમાં એ ગરકાવ થઈ જાય છે તે વખતે ભગવાન યાદ આવતા નથી. તો સુખમાં જો સુમિરન કરે તો દુઃખ કાયકો હોય. સુખમાં પણ ભગવાન ની આજ્ઞા રાધે, માર્ગની મર્યાદાથી બહાર જાય નહીં તો એને દુઃખ કાયકો હોય, એને દુઃખ હોય નહીં, પણ ભગવાનને સુખમાં ભૂલી જાય છે. એટલે કે છે, આવા પ્રસંગોને સમતાએ વેદવામાં આવે તો જીવને નિર્વાણ સમીપનું સાધન છે. વ્યવહારિક પ્રસંગોનું નિત્ય ચિત્ર વિચિત્રપણું છે. સંસારમાં તો આવા દુઃખ હોય જ, સંસારમાં દુઃખ ન હોય તો ત્યારે શું મોક્ષમાં હોય? મોક્ષમાં તો પરમ શાંતિ છે, સંસારમાં તો દુઃખ જ હોય. એટલે હંમેશા દુઃખની સામે થવું, ડરવું નહીં, ગમે તેવી પરિસ્થિતિ આવી પડે તો પણ હિંમત રાખવી. હિંમત તે મરદા તો મદદે ખુદા. વ્યવહારિક પ્રસંગોનું નિત્ય ચિત્ર વિચિત્રપણું છે. માત્ર કલ્પનાએ તેમાં સુખ અને કલ્પનાએ દુઃખ, એવી તેની સ્થિતિ છે. અનુકૂળ કલ્પનાએ તે અનુકૂળ ભાષે છે, પ્રતિકૂળ કલ્પનાએ પ્રતિકૂળ ભાષે છે, અને જ્ઞાની પુરુષોએ તે બે કલ્પના કરવાની ના કહી છે, અને તમને તે કરવી ઘટતી નથી. વિચારવાનને શોક ઘટે નહીં એમ શ્રી તીર્થંકર કહેતા હતા. કૃપાલદેવે કહ્યું કે માત્ર સંસારમાં જીવને કલ્પનાએ સુખ અને કલ્પનાએ દુઃખ રૂપ ભાષે છે. કેમ કે કોઈ પણ વસ્તુ જગતમાં ખરાબ છે જ નહીં. આપણી કલ્પનામાં એક વસ્તુ ખરાબ લાગી એટલે ખરાબ ભાષે છે. એક જ વસ્તુ હોય, ગમે તે પુસ્તક હોય, કપડું હોય, એકને કપડું ગમે, બીજાને ન ગમે. એકને એ જ ગમે કે આ કપડું કેવું સરસ છે, એના રંગ જુઓ, ત્યારે બીજો કે આ કઈ વળી રંગ છે, મને બિલકુલ નથી ગમતું. હવે કપડું એનું એ છે, એકને ગમે ને એકને ગમે, એકને ન ગમે, તો કપડું સારું કે આપણી કલ્પનાઓ સારી? આપણી કલ્પના ખોટી છે. જેને એ કપડું સારું માન્યું એની અનુકૂળ કલ્પના એને સુખરૂપ ભાસ્યું, જેને એ કપડાનો રંગ ખરાબ લાગ્યો એને દુઃખરૂપ ભાસ્યું. કપડું ખરાબે નથી, સારું નથી, જેમ છે તેમ છે. આપણી કલ્પનામાં એ સારું ખોટું ભાસે છે, એમ જગતની સર્વ સામગ્રીઓ પ્રત્યે આ સ્થિતિ છે. એવી મધ્ય સ્થિતિ આવી જાય, એ સંસારમાં જે છે તે છે, એમાં સારું ખોટું શું, તેને કોઈ દુઃખ નથી. પણ એ સહેલી વાત નથી.
राग द्वेष वालो आ जीव छे जे जे पदार्थ ने जुए छे तरत सारू खोटू करे छे सो पता माटे नहीं परायु जो होय पराई व्यक्ति होय एने कई कपड़ा पहेर्या होय तो के तमे आ क्यांथी लाव्या आ साड़ी क्यांथी लाव्या के आ शर्ट तमे लाव्या क्यांथी एने कई लेवा देवा नथी छता पण पराई घरनी वस्तु होय तो ए बहु सारी छे तमे बहु सारी लाव्या के आ खराब छे आ नहीं लावू जोईए एम राग द्वेष ज कर्या करे छे અને જીવ અનર્થ દંડે દંડાઈને કર્મ જ બાંધ્યા કરે છે પરાઈ નિંદા કર્યા કરે ફલાણો એમ છે તેમ છે તારે ક્યાં આડે છે તારું સંભાળ તું ક્યાં છે એનું ભાન જ નથી અને પરની જ ખોજ્યા કરે છે માત્ર પરના દોષ જોનારો પોતે જ દોષનો પિંડ બને છે બધા દોષો એના ઘરમાં આવે અને પોતે દોષનો મહાપિંડ બની અને ખોટી દુર્ગતિએ જાય છે માટે મહાપુરુષોએ કહ્યું કે બીજાના તો ગુણ જો દોષ તો તારા પોતાના જો તો કોઈ દિવસ તું શુદ્ધ થઈને તારું કલ્યાણ થશે માત્ર પરાઈ નિંદા કરી કરીને તારો તો ભૂસાડ્યો થઈ જશે એટલે આ જન્મ તારો નિરર્થક ચાલ્યો જશે અને ખોટી નરક ગતિઓમાં જવું પડશે પણ એ જીવને ક્યાં ભાન આવે છે હંમેશા પારકા ઉપર દ્રષ્ટિ રહે પોતાનું ભાન જ નથી અને આપણે કોઈને સુધારવા શક્તિમાન નથી આપણી જાતને નથી સુધારી શકતા તો બીજાને તું શું સુધારે તારી જાતને તો સુધાર પણ ત્યાં લક્ષ્ય જ નથી માટે જ આ જીવ અનંત સંસાર વધારે છે પર તરફ દ્રષ્ટિ રાખે એટલે અહીંયા કે છે અનુકૂળ કલ્પના તું અનુકૂળ માનતો એ આપ ભલા તો જગ ભલા બધા પ્રત્યે દ્રષ્ટિ આપણી સમ્યક હોય તો આપણા માટે બધા ભલા છે કોણ બુરું છે પણ આપણા દ્રષ્ટિમાં મેલ હોય ઉપર ચશ્મા પીળા પહેરેલા તો આપણે આખું જગત પીળું લાગે તેથી શું બધા પીળા થઈ ગયા તારે ચશ્મા પહેર્યા છે પીળા તેમ તારી દ્રષ્ટિ નિર્મળ છે તો તારા માટે બધામાં કઈ ને કઈ ગુણ મળી રહેશે તારી દ્રષ્ટિ મલિન છે તો દરેક આપણે જીવો દોષથી જ ભરેલા છે આપણે રોજે બોલીએ હું તો દોષ અનંતનું અનંત દોષ આપણામાં ભરેલા જ્ઞાનીઓ કે છે તો આપણને દોષ ન મળે બીજામાંથી ઘણા મળે અને ખરેખર છે જ આપણે નહીં તો દોષ રહીતો તો મોક્ષમાં ચાલ્યા જઈએ અહીંયા હોઈએ જ નહીં પણ દોષ તો બધામાં છે તેમ ગુણ પણ છે પણ તારી દ્રષ્ટિ કેવી છે જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ તારી દ્રષ્ટિ દુર્યોધન વાળી છે તો તેને બધા તને દોષવાળા દેખાશે તારી દ્રષ્ટિ યુધિષ્ઠિરની છે તો તને બધા ગુણવાળા દેખાશે કોઈમાં દોષ નથી એમ જણાશે તો તું સુખી થઈશ બીજાને જોઈને પણ દોષ જ જોયા કરીશ તો તું તો હંમેશા અંદરમાં દુઃખી થવાનો ત્યાં જોશે તો આ તો જુઓ બહુ આ તો ક્રોધી બહુ છે પેલો માનવાળો બહુ જોયો એનો માન તો જુઓ અરે એ તો બહુ લોભી છે અરે એ તો બહુ માયા કપટી છે એમ બધાને જ જોયા કરે પોતે તો જાણે કે નિર્દોષ હોય બહુ એક પણ દોષ પોતામાં નથી એમ જ જોયે છે હવે એવા જીવનું કેવી રીતે કલ્યાણ થાય માટે હંમેશા મારામાં ક્રોધ કેટલો છે માનની વાત આવે તો હું કેવો અભિમાની છું હું કેવો માયા કપટી છું આપણું વર્તન આપણાથી છાનું નથી આપણો આત્મા તો જાણે છે કે ભગવાન જાણે કે મારામાં કેવી લોભ વૃત્તિ છે મારામાં કેવી કામ વૃત્તિ છે મારામાં કેવી કેવી અજા દોષો પડ્યા છે હે ભગવાન હું આ દોષોથી ક્યારે નિવૃત્ત થઈશ મારામાં જયારે અનંત દોષ ભરેલા છે હે ભગવાન એ જ જતા નથી તો હું બીજાનું ક્યાં કાઢું અને મારા કહેવાથી બીજા કાઢી નાખશે મારા દોષો હું કાઢી શકતો નથી તો બીજાના શું કાઢી શકું એ તો એને આધીન છે માટે કૃપાલદેવે કહ્યું છે પર નિંદા એ સબળ પાપમાંનું બળવાન પાપ છે પર નિંદા કરવા માટે નથી કહ્યું પરના ગુણ જોવા માટે કહ્યું છે ગુણ ગ્રાહી થવા કહ્યું છે એટલે અહીંયા જેવી કલ્પના કરે તેવું ભાષે છે માત્ર કલ્પના એ સંસારમાં સુખ અને કલ્પના એ દુઃખ એવી સ્થિતિ છે અનુકૂળ કલ્પના એ તે અનુકૂળ ભાષે છે અને પ્રતિકૂળ કલ્પના એ પ્રતિકૂળ ભાષે છે અને જ્ઞાની પુરુષોએ બે કલ્પના કરવાની ના કહી છે કંઈ પણ કલ્પના કરવી નહીં સારો છે આપણે સારો જ ભાવ રાખો સારો છે તો એનું અનુકલ્યાણ ખરાબ હોય તો એ ભેંસના શિંગડા ભેંસને ભારે આપણે ક્યાં નડે છે કે વ્યસની હોય ખરાબ હોય તો એના ફળ એને ભોગવવાના છે આપણે ક્યાં નડે આપણા કરેલા આપણે ભગવાન કે એના તો આપણે નડવાના નથી તો આપણે ક્યાં અડે એમ નાની પુરુષોએ બે કલ્પના કરવાની ના કહી છે અને તમને તે કરવી ઘટતી નથી તમારે શોક ચિંતા કરવી ઘટતી નથી વિચારવાનને શોક ઘટે નહીં એમ શ્રી તીર્થંકર કહેતા હતા છેલ્લી લીટી આ કૃપાલદેવી પત્રમાં લખી વિચારવાનને શોક ઘટે નહીં વિચારવાન જે સમજુ છે વિચક્ષણ છે જે જ્ઞાની પુરુષનો આશ્રિત છે સાચો મુમુક્ષુ છે તેને કહે છે શોક ઘટે નહીં તેને ચિંતા હોય નહીં
બીજાના હંમેશા ગુણ જોઈએ આનંદમાં જ રહે એને ક્યાં દુઃખ છે? દોષો જોઈએ તો દુઃખ આવે, ગુણ જોઈએ તો સદા આનંદમાં રહે. વિચારવાનને શોક ઘટે નહીં, કોઈ પણ નિમિત્તે દુઃખી થવું નહીં, આત્માને ક્લેશિત કરવો નહીં, સદા આનંદમાં રહેવું એમ જ્ઞાની પુરુષોનું કહેવું છે. તેમ આપણા નિમિત્તે કોઈને દુઃખી કરવો નહીં, વિચારવાનને શોક ઘટે નહીં એમ શ્રી તીર્થંકર કહેતા હતા. વિવેચનમાં કહે છે, જીવે નરકમાં કેટલા દુઃખ ભોગવ્યા છે. સનત કુમારે 700 વર્ષ સુધી વેદના ભોગવી, આ કાળના આયુષ્ય કેટલા? સનત કુમારે એ તો ચક્રવર્તી હતા, સંસાર ત્યાગી દીધો, 700 વર્ષ સુધી એમને વેદના ભોગવી છે. બધા કર્મોને ખપાવી દીધા સમતાએ, પણ આ કાળના તો આયુષ્ય આપણે થોડા જ છે, થોડા જ વખત સુધી જ ભોગવાનું છે. માટે કૃપાલય કહે છે, મૂંઝાવું નહીં. એક વખત જો મુશ્કેલીમાં આ જીવ ટકી રહ્યો તો પછી બીજા દુઃખના પ્રસંગોમાં પણ ટકી રહે. ગમે તેવા દુઃખના પ્રસંગો આવે એ વધારે વધારે શું કરે, આ દેહ લઈ લેશે પણ આત્માને એનો કઈ વાળ વાંકો કરી શકે નહીં. માટે કહે છે, એક પ્રસંગમાં જો ટકી રહ્યો તો બધા દુઃખના પ્રસંગમાં તે ટકી રહેશે. મરણ વખતે સમતા રહે તેથી સમાધિ મરણ થાય તો મોક્ષ દૂર નથી. મરણ બધાને આવવાનું છે. તે વખતે આત્મા સમતા ભાવ રાખે, રાગદ્વેષ મૂકી દઈ સ્વભાવમાં રહે તો એને સમાધિ મરણ થાય, તો એને માટે મોક્ષ દૂર નથી. મરવું નિશ્ચિત છે તો એવા સમતા ભાવે સ્વસ્થ પરિણામ રાખીને કેમ ન મરવું? રડતા કે બીજા પ્રત્યે આસક્તિ રાખીને, અરે આ બધું મારું છૂટી જશે, છૂટવાનું તો છે જ, અને આવી ભાવના રાખી શું કામ ને છોડો? સમતા જ મોક્ષે જવાનો મોટો માર્ગ છે. ગત સુકુમારે સમતા જ રાખી હતી. સુખ દુઃખ બે સરખા લાગે તો પછી એને રાગદ્વેષ થવાનું કારણ નહીં થાય. આ સંસારમાં સુખ કે દુઃખ કંઈ જ નથી, મારી કલ્પનામાં છે એવી આપણને સમજ આવી જાય તો રાગદ્વેષ મટી જાય છે. મને કોઈ સુખરૂપે નથી, કોઈ દુઃખરૂપે નથી, જેમ છે તેમ છે. બધા જીવો પોતપોતાના કર્મને આધીન વિપર્યાસપણું ભોગવે છે, મારા કર્મને આધીન હું ભોગવું છું. એમાં હું સંભાવે બધું જોયા કરું, કોઈ પ્રત્યે રાગદ્વેષના ભાવ નહીં કરું તો મને કર્મ નહીં બંધાય. રાગદ્વેષ ન થાય તો કર્મ ન બંધાય, અને તેથી જીવનો મોક્ષ થાય છે. પરના દોષ જોવાથી દ્વેષ ભાવ આવે કે પર પ્રત્યે મોહ કરવાથી રાગ વધે છે. માટે રાગ અને દ્વેષ વડે જીવ કર્મ બાંધે અને એ ન બંધાય તો જીવનો મોક્ષ થાય છે. સંસારમાં સુખ કે દુઃખ એક ધારે રહેતું નથી, ચિત્ર વિચિત્ર પણ છે. ગણિતમાં આપણે પાપ બાંધ્યા હોય તો દુઃખના પ્રસંગો આવે, વળી પુણ્ય કર્યું હોય તો સુખના પ્રસંગો આવે. વળી આ તો આવ જાવ થયા જ કરે છે પાપ પુણ્યની, એને લઈને સુખ દુઃખ આવ્યા જ કરવાના, ચિત્ર વિચિત્ર પણ છે. સંસારમાં સુખ કે દુઃખ એક ધારાએ રહેતું નથી, ચિત્ર વિચિત્ર છે. સંસારમાં સુખ તો છે જ નહીં, નાની પુરુષો કહે છે, પણ કલ્પના કરીને સુખ માને છે. કલ્પના કરે ને તે પ્રમાણે ન થાય ત્યારે જીવ દુઃખી થાય છે. વિચારવાન જીવને કોઈ 1,00,000 રૂપિયા કે રાજી આપે તોય રાજી ન થાય, અને 1,00,000 પડાવી લે તોય દુઃખી ન થાય, કારણ કે એનું સુખ પરને આધીન નથી. આ જ્ઞાની પુરુષોની દશા છે. એને કે છે, 1,00,000 રૂપિયા કોઈ આપે તોય એને કોઈ સુખ નહીં થાય, એની પાસે કે છે 1,00,000 રૂપિયા કે રાજ્ય પડાવી લે તોય દુઃખ નહીં થાય, એવો કેમ કે સમજુ જીવો છે. સ્વરૂપની સમજણ જેને કરી લીધી, એક આત્મા સિવાય મારું કઈ છે જ નહીં એવો જેને ભાસ થયો, સમજાઈ ગયું છે, એને હવે કોઈ દુઃખી કરી શકે એમ નથી. અને એમ માને છે કે મારું સુખ મારે આધીન છે, પરને આધીન છે જ નહીં. કલ્પિતનું આટલું બધું મહાત્મ્ય શું? જગતની કલ્પિત વસ્તુનું આટલું બધું જીવન